all are doing well. See, previously આપણે તમારું પ્રિન્સિપલ્સ ઓફ માર્કેટિંગ ની અંદર યુનિટ નંબર 4 એમાં આપણે ડિસ્કસ કરતા હતા અબાઉટ ધી મેરિટ્સ ઓફ ગ્રીન માર્કેટિંગ. સી મેરિટ્સ ની અંદર આપણે ડિસ્કસ કર્યું કે કેવી રીતે ગ્રીન માર્કેટિંગ આપણને હેલ્પફુલ છે, કેવી રીતે આપણને એનર્જી જે છે એના કન્ઝર્વેશન ની અંદર, નેચરલ રિસોર્સિસના પ્રિઝર્વેશન ની અંદર હેલ્પફુલ થાય છે. ફાઇન. અને લોકોની હેલ્થ, સેફ્ટી એ બધું પણ ક્રિએટ કરે છે. સાથે સાથે માર્કેટર લોકો જે લોકો છે કે એવું કહી શકીએ કે મેન્યુફેક્ચરર લોકો છે એને પણ બેનિફિટ થાય છે પોતાની પ્રોડક્ટ જે છે એની ઇમેજ ક્રિએટ કરવાનું, પોતાની બ્રાન્ડ ઇમેજ ક્રિએટ કરવાનું. ફાઇન. સો એને રિલેટેડ આસ્પેક્ટ્સ આપણે સમજી લીધું. હવે તમને ડીમેરિટ્સ આપેલા છે. ઓફકોર્સ દુનિયાની દરેક વસ્તુની જેમ પોઝિટિવ સાઈડ હોય એમ નેગેટિવ સાઈડ પણ હોય છે, બરાબર? અથવા તો આપણે એવું કહી શકીએ કે જેની બ્રાઇટર સાઈડ હોય એની ડાર્કર સાઈડ પણ. ફાઇન. ભલે ગ્રીન માર્કેટિંગ આપણું પોઝિટિવ રહ્યું, સ્ટીલ દેર ઇઝ સમ થિંગ્સ વિચ વી આર લેગિંગ બિહાઇન્ડ, ઓર એલ્સ કે વી કેન સે દેટ ધ કન્ઝ્યુમર્સ ઓર યુઝર્સ લેગિંગ બિહાઇન્ડ. ફાઇન. લેટ અસ ફોકસ ઓવર ટુ દેટ પાર્ટ. ફર્સ્ટ તમને કીધું છે ગ્રીન વોશિંગ. સી, આપણા દેશની અંદર કોઈ વસ્તુનું ડુપ્લિકેશન ના થાય એ તો પોસિબલ જ નથી, બરાબર? અને આપણા દેશમાં જ નહીં, ગમે તે દેશની અંદર કોઈ પણ વસ્તુ માર્કેટની આવે છે એનું ડુપ્લિકેશન ના થાય એવું તો પોસિબલ જ નથી. ફાઇન. સો અહીંયા એક લૂપ હોલ સામે આવેલો છે, માર્કેટનો લૂપ હોલ છે. ગ્રીન પ્રોડક્ટ નથી, માર્કેટનો લૂપ હોલ છે કે લોકો એવી પ્રોડક્ટને ગ્રીન પ્રોડક્ટ કહીને વેચે છે જે એકચ્યુઅલી ગ્રીન પ્રોડક્ટ છે નહીં, વિચ ઇઝ મેડ ફ્રોમ પ્લાસ્ટિક ઓર હાર્મફુલ મટીરિયલ. બરાબર? પ્લાસ્ટિક છે કે કોઈ વાયર્સ છે, બરાબર, એનાથી બનેલી વસ્તુ છે કે કોઈ એવા મટીરિયલથી બનેલી વસ્તુ છે કે જે આપણી હેલ્થ માટે હાર્મફુલ છે, બટ સ્ટીલ એ લોકો એને ગ્રીન પ્રોડક્ટ કહીને વેચે છે. સો બેઝિકલી દે આર નોટ ગ્રીન પ્રોડક્ટ્સ. અને ગ્રીન પ્રોડક્ટ્સ એવી હોઈ શકે નહીં. આવું સર્વેની અંદર બહાર આવેલું છે કે લોકો જ્યારે એકચ્યુઅલી આ પ્રોડક્ટને યુઝ કરે છે ત્યારે એને રિયલાઇઝ થાય છે કે ધીઝ આર નોટ ધી પ્રોડક્ટ્સ વિચ દે હેવ માર્કેટેડ. બરાબર? આ એ પ્રોડક્ટ નથી કે જેનું માર્કેટિંગ થયું હતું. તો એના લીધે થાય છે એવું કે લોકો જે ખરેખર ગ્રીન પ્રોડક્ટ છે એના ઉપર ટ્રસ્ટ નથી મળતો અને એ માર્કેટમાંથી વોશ આઉટ થઈ જાય છે, જેને એ લોકો એક નામ આપેલું છે, જેને એ લોકો ગ્રીન વોશિંગ કહે છે. એટલે કે ફેક પ્રોડક્ટના લીધે રિયલ પ્રોડક્ટ્સ પણ માર્કેટમાંથી વાઇપ આઉટ થઈ જાય છે. ફાઇન. અને આ સૌથી મોટો ડિસએડવાન્ટેજ છે ગ્રીન માર્કેટર્સ માટે કે ગ્રીન પ્રોડક્ટ માટે. ફાઇન. સેકન્ડ તમને કીધું છે એક્સપેન્સિવ એન્ડ ટાઈમ કન્ઝ્યુમિંગ. યસ, ઇટ ઇઝ. જે પ્રોડક્ટને તમે વધારે ભાવે વેચો છો એ પ્રોડક્ટ બને છે પણ વધારે, અને એ પ્રોડક્ટ વધારે બનવાનું કારણ એ છે કે એના ટૂલ્સ, એ બનાવવાની મશીનરી માર્કેટની અંદર અવેલેબલ નથી. તો જો મશીનરી જ યુઝ કોસ્ટની અંદર બને છે તો મશીનરી એક્વિઝિશનની કોસ્ટ પણ તમને બહુ વધારે લાગશે, અને મશીન અક્વાયર કર્યા પછી જે બનાવવાની કોસ્ટ લાગશે, ઓફકોર્સ આઉટ પ્રોડક્ટ, બરાબર, જે તમારું આઉટપુટ છે એ પણ એક્સપેન્સિવ જ રહેવાનું છે. બીજું, આના ટૂલ્સ બહુ રેરલી અવેલેબલ હોય અથવા તો તમારે કસ્ટમાઇઝ વેથી બનાવડાવવા પડે છે, તો ઇટ ઇઝ ટાઈમ કન્ઝ્યુમિંગ થિંગ. કારણ કે બનાવવાનો એની લાઈફમાં પહેલી વખત બનાવે છે, તો મશીન એક તો બનાવવું અઘરું, એને અક્વાયર કરવું અઘરું, અને અક્વાયર કર્યા પછી એમાંથી ફાઇનલ પ્રોડક્ટ બનાવીએ. સો ઇટ ઇઝ ક્વાઇટ ટાઈમ કન્ઝ્યુમિંગ એન્ડ એક્સપેન્સિવ ઇન નેચર. ફાઇન. સો એ એક પર્સપેક્ટિવ જે છે એ આપણને આની અંદર આપેલું છે. અને આવું બને છે કારણ કે ગ્રીન પ્રોડક્ટનું અસ્તિત્વ બહુ ઓછું છે. નોર્મલ કોર્સ ઓફ બિઝનેસની અંદર જોઈએ તો નોર્મલ બિઝનેસીસ કોઈ ગ્રીન પ્રોડક્ટને પ્રેફરન્સ નથી આપતા. બહુ ઓછી એવી કંપની છે કે જે ગ્રીન પ્રોડક્ટને પ્રેફરન્સ આપે છે, અને એ ગ્રીન પ્રોડક્ટને પ્રેફરન્સ આપવા માટે એ લોકોએ ઘણા બધા રિસોર્સિસ જે છે એને મૂકવા પડે પિક્ચરની અંદર. ફાઇન. સો એ એક પર્સપેક્ટિવ તમને આની અંદર આપેલું છે. આગળ તમને કીધું છે ડિફિકલ્ટીઝ ઇન માર્કેટિંગ. માર્કેટિંગની અંદર ડિફિકલ્ટી હોવી છે જ, કારણ કે
તમે એટલી જલ્દી લોકોને કન્વિન્સ નથી કરી શકતા જેટલી જલ્દી લોકો ઓલરેડી એના ટ્રેડિશનલ માઇન્ડસેટ થ્રુ કન્વેન્શનલ પ્રોડક્ટને યુઝ કરવા માટે કન્વિન્સ્ડ છે. સી માર્કેટની અંદર જે કોઈ પણ ગ્રીન વ્હીકલ્સ આવેલા છે એના ઉપર લોકોનું એટલું ફોકસ નથી. જે કોઈ પણ ઇલેક્ટ્રોનિક વ્હીકલ આવેલા છે એના ઉપર પણ લોકોનું ફોકસ નથી. કેમ? કારણ કે લોકો કન્વેન્શનલ પ્રોડક્ટને યુઝ કરવાથી એટલા યુઝડ ટુ એટલે કે એટલા આદત સભર થઈ ગયા છે કે એ લોકો આ ગ્રીન પ્રોડક્ટને પ્રેફરન્સ નહીં આપી શકે. સો ઇટ ઇઝ ટુ ડિફિકલ્ટ ટુ માર્કેટ ગ્રીન પ્રોડક્ટ. ચલો, મારે કોઈ વસ્તુ જે છે એને માર્કેટની અંદર વેચવી છે. એવી વસ્તુ છે કે જે સ્પેસિફિકલી સે ફોર એક્ઝામ્પલ ઇલેક્ટ્રિસિટીથી ચાલે છે. એમાં પેટ્રોલનો કોઈ યુઝ નથી પણ એમાં બેટરી ચાર્જ કરવી પડે છે. હવે આ પ્રોડક્ટ માટે લોકો છે ને બહુ ઓછા કન્વિન્સ થાય છે કેમ કે એ ચાર્જડ પ્રોડક્ટ જે હશે એને તમારે અમુક ઇન્ટરવલ પછી ચાર્જ કરવી પડશે. યસ ઓર નો? તો આના માટે લોકોને અવેર કરાવવા કે કન્વિન્સ કરાવવા કે એ લોકોને એ પ્રોડક્ટ જે છે એને અડોપ્ટ કરવા માટે જે છે એ તમારે નોલેજ આપવું એ બધી અઘરું ટાસ્ક છે. ઘણી વખત કંપનીને આના માટે પણ બહુ મોટી કોસ્ટ બેર કરવી પડે. ફાઇન. આગળ તમને કીધું છે રેઝિસ્ટન્સ ટુ ચેન્જ. સી એક વસ્તુ છે કે આપણે જે ચેન્જ માટે જઈ રહ્યા છીએ એના માટે કન્ટિન્યુઅસલી જવું એ અઘરું છે. એક વખત તમે કોઈ ગ્રીન પ્રોડક્ટનો યુઝ કર્યો એ તમારા માટે ઇઝી ટુ યુઝ નથી ને, એટલે તમે બહુ આસાનીથી કન્વેન્શનલ પ્રોડક્ટની અંદર ચેન્જ થઈ જ જાઓ છો. ફરી પાછા જે કરતા હતા એની એ પ્રોડક્ટને તમે યુઝ કરો છો. ધેટ્સ ઇટ. ફાઇન. તો ચેન્જને એક વખત અડોપ્ટ કરવો તો અઘરો છે જ, પણ એને કન્ટિન્યુઅસલી તમારે યુઝ કરવું એ પણ તમારા માટે અઘરું છે. અને મોસ્ટ ઓફ લોકો જે છે આવું કાંઈ પણ કરી શકતા નથી. કેમ કે ચેન્જને રેઝિસ્ટ કરવો ને એ દરેક હ્યુમન નેચર જે છે એના માટે હાર્ડ છે. ફાઇન. ઇટ ઇઝ હાર્ડ ટુ એક્સેપ્ટ એન્ડ ઇટ ઇઝ હાર્ડ ટુ કન્ટિન્યુ with the change. Fine. આગળ તમને કીધું છે think beyond traditional. Yes. ગ્રીન માર્કેટિંગ છે ને એ હાઈલી ઇનોવેટિવ વસ્તુ છે અને આ ગ્રીન માર્કેટિંગ જે છે એને તમે બેઝિક વેની અંદર જો કન્ટિન્યુઅસલી ચેન્જ નથી કરતા તો તમે માર્કેટમાંથી આઉટ થઈ જાઓ છો. કારણ કે આ હાઈલી ઇનોવેટિવ વસ્તુ છે એટલે ટ્રેડિશનલ કરતાં તો તમારે અલગ જ વિચારવું પડે. દરેક સ્ટેપની અંદર અલગ વિચારવું પડશે. ફ્રોમ મેનેજિંગ યોર માર્કેટિંગ, ફ્રોમ મેનેજિંગ યોર મેન્યુફેક્ચરિંગ એક્ટિવિટી ટુ મેન્યુફેક્ચરિંગ થિંગ્સ, ટુ માર્કેટ ઇટ, ટુ પેકેજ ઇટ, ટુ ટ્રાન્સપોર્ટ ઇટ, ટુ રિપ્રેઝન્ટ ઇટ. In everything you have to think particularly in an innovative way or in beyond traditional way. જો તમે આવું નથી કરતા તો તમે માર્કેટમાંથી ફેંકાઈ જાઓ છો. આવું તમારે કમ્પલસરી કરવું પડે છે કારણ કે તમે ગ્રીન પ્રોડક્ટ બનાવો છો અને એનું માર્કેટિંગ કરવા માંગો છો. બીજું, તમે આ ગ્રીન પ્રોડક્ટ બનાવવા માટે કેવા રિસોર્સનો યુઝ કરો છો ને એ લોકો જોતા હોય. તમે ગ્રીન પ્રોડક્ટનું માર્કેટિંગ કરો છો અને તમે એની સાથે સાથે ગ્રીન પ્રોડક્ટને મેન્યુફેક્ચર કરવા માટે એર પોલ્યુશન અને વોટર પોલ્યુશન કરો છો તો લોકો એ જોતા હોય કે આ લોકો ખાલી ગ્રીન પ્રોડક્ટ બનાવે છે, કોઈ ઇનોવેશન નથી, કોઈ ટ્રેડિશનાલિટીથી અપ નથી ગયા. એનું એ વોટર પોલ્યુશન, એનું એર પોલ્યુશન થયું છે. તો આમાં તો તમારી બ્રાન્ડની ઇમેજ પણ ખરાબ થાય. Fine. So these are the things that particularly green marketers are facing. આગળ તમને કીધું છે it is new approach. Even if it came into existence in 1975, it is still new. બરાબર? આપણે માસ પોઈન્ટ ઓફ વ્યૂથી જઈએ ને તો લોકોને ગ્રીન માર્કેટ હજુ પણ નવું જ લાગે છે.
એમ કે આ તો નવી વસ્તુ છે, એને કેમ અડોપ્ટ કરવું? નવી વસ્તુને અડોપ્ટ કરવા માટે પહેલાં તો આપણે લોકોને નોલેજ આપવું પડે કે these are the things you are actually going to use. That's how you are going to protect environment. That's how you are contributing in saving environment. That's how you are solving problem of environment. That's how it is beneficial to our health. અને આવું તમે એ લોકોને નથી કહેતા ત્યાં સુધી એના માટે તો બધું નવું સૌ જ છે. અને આટલા વર્ષો પછી ગ્રીન માર્કેટિંગનો કન્સેપ્ટ લોકો માટે નવો જ છે. તમે જોજો ક્યારેક કોઈ ગ્રીન માર્કેટિંગ તો નહીં બટ ગ્રીન પ્રોડક્ટ યુઝ કરતું હશે ને તો તમને નવીન વસ્તુ લાગશે. કેમ? એમાં નવું તો કંઈ હોતું નહીં, પણ તો એમ તમને નવું જ લાગે છે, કારણ કે તમે યુઝ્યુઅલી લોકોને એ વસ્તુ યુઝ કરતા જોયા જ નથી. અને જ્યાં સુધી તમે લોકોને એ વસ્તુ યુઝ કરતા જોશો નહીં ત્યાં સુધી તો તમને એનું અડોપ્શન, તમે એ વસ્તુને અડોપ્ટ કરો છો એ ખ્યાલ જ ખોટો છે. ફાઇન. સો એક પર્સપેક્ટિવ આપેલું છે. આગળ તમને કીધું છે ડિલિવર કસ્ટમર સેટિસ્ફેક્ટરી. હા, તમે ટ્રાય કરો છો, પૂરતી ટ્રાય કરો છો કે તમે કસ્ટમરને જેવું જોઈએ છે એવી જ પ્રોડક્ટ બનાવીને આપો. એ પ્રોડક્ટ એટલું જ સારું પરફોર્મ કરે જેટલું કન્વેન્શનલ પ્રોડક્ટ કરે છે. એ પ્રોડક્ટ એટલી જ સારી નીકળે કે જે કન્વેન્શનલ પ્રોડક્ટ જે છે એ યુઝ્યુઅલી લોકો યુઝ કરતા હોય એટલી જ જે છે એ યુઝફુલ નીકળે. પણ લોકોને આ વાત કન્વિન્સ કરાવીની અઘરી વસ્તુ છે. અને લોકો ગ્રીન પ્રોડક્ટના કેસમાં એવું જ માનીને ચાલે છે કે આ પ્રોડક્ટ કન્વેન્શનલ જેટલું પરફોર્મન્સ તો તમને નહીં જ આપે. બેટરીવાળા બાઇક્સ છે, બેટરીવાળા ટુ વ્હીલર્સ છે, એના માટે લોકોનો અપ્રોચ એવો છે કે બેટરી પૂરી થઈ ગઈ તો પછી અમારે ચાર્જ ક્યાં કરવું. એવું નથી વિચારતા કે બેટરી વન ઓન ગો 155 કિલોમીટર ચાલે છે, એના ઉપર એનું ફોકસ નથી. 155 કિલોમીટર પછી તો તમારે સ્કૂટરની અંદર પેટ્રોલ પુરાવવાનું જ છે તમારા ટુ વ્હીલરમાં. પણ લોકો એવું વિચારતા નથી. બેટરી તો અમારે ચાર્જ કરવી પડે, તો તમે પેટ્રોલ ભરાવો છો એના બદલે બેટરી ચાર્જ કરો. ફાઇન. બટ સ્ટીલ ઇટ ઇઝ ટુ ડિફિકલ્ટ ટુ મેક them realize that these products are such environment friendly product. બરાબર. અને આના લીધે કસ્ટમર સેટિસ્ફાઈ થતા નથી, કેમ કે એના માટે તમારે બહુ સ્ટ્રોંગ રિપ્રેઝન્ટેશન જોઈએ છે, જે યુઝ્યુઅલી ગ્રીન માર્કેટર્સ લોકો કે ગ્રીન માર્કેટિંગ કંપની જે છે એ નથી કરી શકતી. ફાઇન. સો યસ, ધીસ ઇઝ ઓલ અબાઉટ ડીમેરિટ્સ ઓફ ગ્રીન માર્કેટિંગ. કમિંગ સેશનની અંદર આપણે અમુક કંપની અને એણે શું એફર્ટ્સ કરેલા છે ગ્રીન માર્કેટિંગની અંદર એના રિલેશનમાં જોશું. ફાઇન. પર્ટિક્યુલર આ સેશન માટે અહીંયા સુધી રાખીએ. થેન્ક યુ સો મચ.